नमस्कार विद्यार्थी मित्रों, आजना वीडियो लेक्चर में आपनु हार्दिक स्वागत छे। आजे आपणे धोरण 11 कॉमर्स एकाउंट भाग 1 चेप्टर नंबर 4 आमनोंधमां माल अने मिलकत अंगेना व्यवहारोनी आमनोंधनो अभ्यास करवाना छीए। तो सौ प्रथम दरेक विद्यार्थीओ पोतानी पासे एकाउंट भाग 1 पेज नंबर 64 એટલે 64 ओपन करीने आमनोंधना खाना आखशे। तो चालो आपणे जोईए उदाहरण नंबर 4। तो उदाहरण नंबर 4 बराबर गोकुल ट्रेडर्स ना नीचेना व्यवहारोनी आमनोंध लखो। तो सौ प्रथम आपणे आमनोंधना खाना आखी लीधा, तारीख, विगत, खाता वही पाना नंबर, उधार रुपया, जमा रकम रुपया, बराबर कोनी आमनोंध छे? गोकुल ट्रेडर्स ना नीचेना व्यवहारोनी आमनोंध लखो। तो आपणे लखीशुं श्री गोकुल ट्रेडर्स ना चोपड़े आमनोंध, बराबर। तो चालो जोईए हवे सौ प्रथम तारीख 2014 एप्रिल 1। तो चालो जोईए व्यवहार नंबर 1। शू कीधु? रुपया 10,000 रोकड़ा, 10,000 नो माल स्टॉक अने 5,000 नो फर्निचर लावी धंधो शुरू कर्यो, बराबर। तो माल मिलकत खातानो नियम सौ प्रथम आपणे याद राखीशुं। चालो पहला गणतरी विषय जोईए। तो सौ प्रथम माल मिलकत खातानो नियम जोईए। तो माल मिलकत खातानो नियम शू छे? आवे तो उधार अने बीजू जाए तो जमा, बराबर। जो धंधा में माल के मिलकत आवे तो उधार करी दियो अने जाए तो जमा करी दियो। तो पहला व्यवहार नी गणतरी जोईए। रुपया 10,000 रोकड़ा, 10,000 नो माल स्टॉक अने 5,000 नो फर्निचर लावी धंधो शुरू कर्यो, बराबर। 10,000 रोकड़ा धंधा में आया तो आवे तो उधार, 10,000 नो माल स्टॉक धंधा में आयो आवे तो उधार, 5,000 नो फर्निचर धंधा में लाव्या आवे तो उधार, बराबर। तो रोकड़ खाते उधार, माल स्टॉक खाते उधार, फर्निचर खाते उधार, कोण लेवू छे? धंधानो मालिक। तो धंधाना मालिकना केटला खाता? बे खाता। धंधाना मालिकना बे खाता, बराबर। कया कया? पेलू उपाड खातू अने बीजू आवे मूड़ी खातू। हवे उपाड खातू धंधानो मालिक अंगत खर्च के वपराश करे त्यारे आवे ने मूड़ी खातू ज्यारे धंधानो मालिक कोई चीज वस्तु जरूरियात पूरी पाड़े त्यारे आवे, बराबर। तो चालो हवे जोईए। तो आमनोंध शुं थाशे? रोकड़ खाते उधार, माल स्टॉक खाते उधार, फर्निचर खाते उधार, ते मूड़ी खाते जमा, बराबर। तो चालो हवे आमनोंध लखीए। पहली आमनोंध रोकड़ खाते उधार 10,000 रुपया, माल स्टॉक खाते उधार 10,000 रुपया, फर्निचर खाते उधार 5,000 रुपया, ते मूड़ी खाते जमा 25,000 रुपया बाबत छे धंधो शुरू करवा रोकड़ माल स्टॉक फर्निचर लाव्या तेना, बराबर। हवे व्यवहार नंबर 2। मथुरा ट्रेडर्स माथी 5,000 नो माल खरीदियो। क्यांथी खरीदियो? मथुरा ट्रेडर्स माथी। तो एनी गणतरी जोईए। व्यवहार नंबर 2 पहला व्यक्ति खातानो नियम याद राखीए। लाभ लेनार खाते उधार
लाभ आपनार खाते जमा, बराबर। तो शूँ कीधु, रुपया 5000 नो माल मथुरा ट्रेडर्स पासे थी खरीदजो, मथुरा ट्रेडर्स नू खातु, अले कयु खातु आव्यु, व्यक्ति खातु, कोनी पासे थी खरीदजो, मथुरा ट्रेडर्स पासे थी। तो मथुरा ट्रेडर्स शूँ थया, लाभ आपनार थया, बराबर। माल खरीदजो, धंधा में माल आवे, आवे तो उधार, तो शूँ थाशे, खरीद खाते उधार ते मथुरा ट्रेडर्स खाते जमा, बराबर। तो चालो आनी आम नोंध जोईए, व्यवहार नंबर 3, मथुरा ट्रेडर्स माथी 5000 नो माल खरीदियो, तो खरीद खाते उधार 5000 ते मथुरा ट्रेडर्स खाते जमा 5000 बाबत छे। मथुरा ट्रेडर्स माथी शाक पर अटले के उधार मालनी खरीदी करी तेना, बराबर। हवे जोईए नंबर 4, रोकड़े थी माल वेच्यो। तो नंबर 4, रोकड़े थी माल वेच्यो अटले रोकड़ धंधा में आवी, आवे तो उधार। तो रोकड़ खाते उधार केटलानो माल छे? 4000। रोकड़ खाते उधार 4000, धंधा माथी माल जाए छे, जाए तो जमा, तो ते वेचाण खाते जमा 4000 बाबत छे। रोकड़े थी माल वेच्यो तेना बाबत छे, रोकड़े थी माल वेच्यो तेना, बराबर। हवे जोईए व्यवहार नंबर 6, ऋषिकेश पासे थी 8000 नो माल खरीदी, अर्धा नाणा रोकड़े थी चूकव्या। तो सौ प्रथम गणतरी जोईए, ऋषिकेश पासे थी केटला नो माल खरीदियो? 8000 नो, बराबर। तो 8000 ना अर्धा केटला थाई? 4000, 4000। हवे तमने शूँ कीधु, 8000 नो माल खरीदी, अर्धा नाणा रोकड़े थी चूकव्या, केवा? रोकड़े थी। तो आ 4000 केवा थई गया? रोकड़ा। तो आ 4000 केवा थई गया? शाख एटले के उधार, बराबर। तो आमां शूँ आवशे? रोकड़ खाते जमा, शूँ काम? धंधामांथी जाए छे खरीदी, तो 8000 धंधामां माल आवे तो खरीद खाते उधार 8000, बराबर। धंधामांथी रोकड़ जाए छे तो रोकड़ खाते जमा 4000। हवे उधार मालनी खरीदी, व्यक्तिनું નામ શું છે? ઋષિકેશ। તો આમાં કયું ખાતું જમા થશે? વ્યક્તિ ખાતું, કારણ કે ઋષિકેશ માલ આપનાર છે એટલે લાભ આપનાર ખાતે જમા, તો ઋષિકેશ ખાતે જમા 4000, બરાબર। તો ચાલો આમ નોંધ જોઈએ, હવે વ્યવહાર નંબર 6, ઋષિકેશ પાસેથી 8000 ના માલ ખરીદી, અડધા નાણા રોકડેથી ચૂકવ્યા। તો આમ નોંધ થશે, ખરીદ ખાતે ઉધાર 8000 રૂપિયા તે રોકડ ખાતે જમા 4000 રૂપિયા તે ઋષિકેશ ખાતે જમા 4000 રૂપિયા બાબત છે। ઋષિકેશ પાસેથી માલની ખરીદી કરી અડધા નાણા રોકડા ચૂકવ્યા તેના, બરાબર। હવે મારે પેજ અહીંયા મારું પૂર્ણ થાય છે, તો આપણે જોયું તે પ્રમાણે સરવાળો આગળ લઈ ગયા અને સરવાળો આગળ લાવ્યા। તો સૌ પ્રથમ આપણે અહીંયા લખીશું, સરવાળો આગળ લઈ ગયા, બરાબર। તો બધાનો સરવાળો કરીશું, તો પહેલા છે 25000 રૂપિયા પ્લસ 5000 રૂપિયા પ્લસ 4000 રૂપિયા પ્લસ 8000 રૂપિયા 42000। તો અહીંયા લખીશું 42000, 42000। હવે આ વસ્તુ ક્યારે કરવાની? જ્યારે તમારું પેજ પૂર્ણ થાય
त्यारे ज्यां सुधी तमारू पेज पूर्ण न थाय त्यां सुधी तमारे आ वस्तु करवानी नथी। बराबर, चालो हवे जोईए सरवाळो आगळ लाव्या। हवे लखीशुं सरवाळो आगळ लाव्या, केटलो हतो 42,000। बराबर, चालो हवे त्यारबादनो व्यवहार શું કીધું। મથુરા ટ્રેડર્સને રૂપિયા 1600નો માલ પરત કર્યો। બરાબર, કોને માલ પરત કર્યો? મથુરા ટ્રેડર્સને। તો ચાલો પહેલાં ગણતરી જોઈ લઈએ। હવે મેં જ્યારે માલ અને મિલકત અંગેના વ્યવહારોની સમજૂતી આપી ત્યારે તમને કીધું હતું કે ખરીદ ખાતું હંમેશા કેવું થાય? ઉધાર। ખરીદ પરત હંમેશા જમા। ખરીદ પરત પછી વેચાણ ખાતું હંમેશા કેવું થાય? જમા। તો વેચાણ પરત હંમેશા કેવું થાય? ઉધાર। બરાબર, તો આપણે જોઈએ વ્યવહાર નંબર 3। મથુરા ટ્રેડર્સમાંથી રૂપિયા 5,000નો માલ ખરીદ્યો તો ખરીદ ખાતે ઉધાર, તે મથુરા ટ્રેડર્સ ખાતે જમા। હવે જોઈએ વ્યવહાર નંબર 7। મથુરા ટ્રેડર્સને રૂપિયા 1600નો માલ પરત કર્યો, કોણે પરત કર્યો? આપણે મથુરા ટ્રેડર્સ પાસેથી શું કરેલી હતી? ખરીદી। બરાબર, તો ત્યારે ખરીદ ખાતું કેવું હતું? ઉધાર। તો હવે આપણે પરત કરીએ છીએ એટલે આપણે કઈ પરત કરી કહેવાય? ખરીદ પરત। બરાબર, એટલે ખરીદ પરત ખાતું કેવું થશે? જમા। તો આમનું શું થશે? હવે મથુરા ટ્રેડર્સ ખાતે ઉધાર, તે ખરીદ માલ પરત ખાતે જમા। બરાબર, ચાલો આમનું જોઈએ નંબર 7। મથુરા ટ્રેડર્સ ખાતે ઉધાર 1600 રૂપિયા, તે ખરીદ માલ પરત ખાતે જમા 1600 રૂપિયા। બાબત છે, મથુરા ટ્રેડર્સને માલ પરત કર્યો તેના। બરાબર, શું કામ? ધંધામાંથી માલ જાય છે તો જાય તો જમા, અને કોણ લાભ લેનાર છે? મથુરા ટ્રેડર્સ, તો મથુરા ટ્રેડર્સ ખાતે ઉધાર। બરાબર, ચાલો હવે જોઈએ વ્યવહાર નંબર 9। વડાપ્રધાનના રાહત ફંડમાં રૂપિયા 600નો માલ આપ્યો, કયા રાહત ફંડમાં? વડાપ્રધાનના। તો વડાપ્રધાનનો રાહત ફંડ એટલે ધર્માદો થયો। બરાબર, તો ધર્માદો એ તમારો ખર્ચ કહેવાય, એટલે ખર્ચ ખાતે ઉધાર થાય, માલ જાય છે જાય તો જમા। બરાબર, તો લખો ધર્માદા ખર્ચ ખાતે ઉધાર કેટલા રૂપિયા છે? 600 રૂપિયા। ધર્માદા ખર્ચ ખાતે ઉધાર 600 રૂપિયા, તે ખરીદ ખાતે જમા। બરાબર, શું કામ? અન્ય રીતે ગયેલ માલની નોંધ કયા ખાતે જમા થશે? ખરીદ ખાતે જમા, એટલે આપણે ખરીદ ખાતું જમા કર્યું। બાબત છે, વડાપ્રધાનના રાહત ફંડમાં રૂપિયા 600નો માલ આપ્યો તેના। બરાબર, ચાલો હવે આવે છે વ્યવહાર નંબર 10। દુકાન માટે ઇલેક્ટ્રોનિક તોલ મશીન ખરીદ્યું, ઇલેક્ટ્રોનિક તોલ મશીન। બરાબર, ઇલેક્ટ્રોનિક તોલ મશીનને તમે ડેડ સ્ટોક કહો, તમારી મિલકત હોય એને તમે શું કહો? ડેડ સ્ટોક। તો ચાલો જોઈએ ઇલેક્ટ્રોનિક તોલ મશીન ત્રાજવા વજન કાંટો આ બધી તમારી શું થઈ? મિલકત થઈ, તો આને શું કહેવાય? ડેડ સ્ટોક। બરાબર, તો ડેડ સ્ટોક એ તમારી મિલકત, મિલકત ધંધામાં આવે તો ઉધાર, જાય તો જમા, તો આની આમનો શું થશે? ડેડ સ્ટોક ખાતે ઉધાર, તે રોકડ ખાતે જમા। ચાલો આમનો જોઈએ, ડેડ સ્ટોક ખાતે ઉધાર કેટલા છે? 450 રૂપિયા, તે રોકડ ખાતે જમા 450 રૂપિયા। બાબત છે, દુકાન માટે ઇલેક્ટ્રોનિક
તોલ મશીન ખરીદ્યું તેના બરાબર. હવે જોઈએ વ્યવહાર નંબર 15, શ્રી બરસાના પ્રાઇવેટ લિમિટેડના શેર નંગ 100 દર રૂપિયા 30ના ભાવે ખરીદ્યા, દલાલી 2% લેખે ચૂકવી, બંને રકમો ચેકથી ચૂકવી. તો સૌ પ્રથમ ચાલો ગણતરી ઉપર નજર કરીએ. ચાલો હવે જોઈએ બરસાના પ્રાઇવેટ લિમિટેડના શેર નંગ 100, કેટલા નંગ છે? 100 નંગ શેર બરાબર. તો શેર કેટલા 100 નંગ છે? તો કેટલાના ભાવે ખરીદ્યા? 30ના ભાવે, એટલે કેટલા રૂપિયા થાય? 3000 રૂપિયા બરાબર. પછી દલાલી 2% લેખે ચૂકવી. હવે 3000ના 2% કેટલી દલાલી થાય? 30 × 2 = 60 રૂપિયા. તો 60 રૂપિયા તમારી શું થઈ? દલાલી. અને હવે તમને શું કીધું? બંને રકમો ચેકથી ચૂકવી. ચેકથી ચૂકવી બરાબર, એટલે કયું ખાતું આવે? બેંક ખાતું. અને બેંક ખાતું એટલે શું? વ્યક્તિ ખાતું. તો વ્યક્તિ ખાતાનો નિયમ શું કહે? લાભ લેનાર ખાતે ઉધાર, લાભ આપનાર ખાતે જમા બરાબર. એટલે બેંક ખાતું શું થશે? જમા થશે બરાબર. તો શેર 3000, દલાલી 60 રૂપિયા. હવે મેં તમને કીધું હતું કે જ્યારે તમે કોઈ મિલકત ખરીદો કે ગમે તે વસ્તુનું રોકાણ કરો, તો મિલકત ખરીદતા સાથે થયેલો ખર્ચ જે તે મિલકત ખાતે ઉધારાય બરાબર. તો આપણે પ્રાઇવેટ લિમિટેડના શેર ખરીદીએ છીએ. કોના લિમિટેડના? બરસાના પ્રાઇવેટ લિમિટેડના. તો બરસાના પ્રાઇવેટ લિમિટેડની અંદર આપણું શું થશે? રોકાણ થશે. અને તેની સાથે થયેલો ખર્ચ જે દલાલીનો ખર્ચ છે તે રોકાણમાં પ્લસ થશે. તો હવે એની આમનોન શું થશે? કે બરસાના પ્રાઇવેટ લિમિટેડના શેર રોકાણ ખાતે ઉધાર 3060 રૂપિયા, તે બેંક ખાતે જમા. કયા ખાતે જમા? બેંક ખાતે જમા 3060 રૂપિયા. શું કામ? કારણ કે શેર અને દલાલી બરાબર, તમે શેર ખરીદો છો તો એમાં તમે રોકાણ કરો છો, તો જે વસ્તુ ખરીદતાની સાથે થયેલો ખર્ચ જે તે મિલકત ખાતે ઉધારાય. એટલે બરસાના પ્રાઇવેટ લિમિટેડના શેરમાં રોકાણ કર્યું તો તેની દલાલીનો ખર્ચ પણ આપણે તે ખાતે ઉધારીશું બરાબર. બરસાના પ્રાઇવેટ લિમિટેડના શેર રોકાણ ખાતે ઉધાર 3060, તે બેંક ખાતે જમા 3060. શું કામ? બંને રકમો ચેકથી ચૂકવી છે એટલા માટે. તો ચાલો હવે આમનોન જોઈએ. તો બરસાના પ્રાઇવેટ લિમિટેડના શેર રોકાણ ખાતે ઉધાર 3060 રૂપિયા, તે બેંક ખાતે જમા 3060 રૂપિયા, બાબત છે 2% દલાલી સહિત 100 નંગ શેર ખરીદી, રોકાણ કર્યું તેના બરાબર. હવે આવે છે વ્યવહાર નંબર 18, કેદારનાથને રૂપિયા 4000નો માલ વેચ્યો. કેદારનાથ લાભ લેનાર, તો લાભ લેનારનું ખાતું હંમેશા ઉધાર થાય. માલ ધંધામાંથી જાય તો જમા બરાબર. તો કેદારનાથ ખાતે ઉધાર 4000, તે વેચાણ ખાતે જમા 4000, બાબત છે કેદારનાથને રૂપિયા 4000નો માલ વેચ્યો તેના. હવે ત્યારબાદ આવે છે 20 નંબરનો વ્યવહાર, રૂપિયા 1500નો માલ આગથી નાશ પામ્યો બરાબર. 20 નંબર, રૂપિયા 1500નો માલ આગથી નાશ પામ્યો, તો આગથી થયેલ નુકસાન ખાતે ઉધાર
1500 રૂપિયા તે ખરીદ ખાતે જેમાં શુકામ ધંધામાંથી માલ જાય છે અને માલ કેવી રીતે જાય છે અન્ય રીતે તો બાબત છે રૂપિયા 1500નો માલ આગથી નાશ પામ્યો તેના બરાબર હવે શું કીધું કેદારનાથ પાસેથી અડધો માલ પરત મળ્યો તો આપણે કેદારનાથને કેટલાનો માલ વેચ્યો તો એક તો 4000નું વેચાણ થયું હતું બરાબર તો 4000ના અડધા કેટલા થાય 2000 તો 2000નો માલ આપણને શું મળ્યો છે મળ્યો છે પરત મળ્યો છે બરાબર તો એ આપણું શું થયું વેચાણ માલ પરત શું થયું વેચાણ માલ પરત હવે વેચાણ ખાતું જમાય તો વેચાણ માલ પરત ખાતું હંમેશા કેવું થાય ઉધાર થાય એટલે કેદારનાથ ખાતું શું થશે હંમેશા જમા બરાબર તો કેદારનાથ ખાતે જમા તો ચાલો હવે આને આમનું જ જોઈએ વ્યવહાર નંબર 22 શું કીધું કેદારનાથ પાસેથી અડધો માલ પરત મળ્યો તો કેદારનાથને પહેલાં માલ વેચ્યો હતો તો વેચાણ માલ પરત ખાતે ઉધાર 2000 રૂપિયા તે કેદારનાથ ખાતે જમા 2000 રૂપિયા બાબત છે કેદારનાથે અડધો માલ પરત કર્યો તેના બરાબર હવે આવે છે વ્યવહાર નંબર 25 શું કીધું કે અંગત વપરાશ માટે રૂપિયા 500નો માલ લઈ ગયા અંગત વપરાશ એટલે ધંધાના માલિકના કયા ખાતા ઉપાડ ખાતા બરાબર તો અંગત વપરાશ એટલે ધંધાના માલિકનો તો અંગત વપરાશ માટે 500નો માલ લઈ ગયા તો આમનો શું થશે ઉપાડ ખાતે ઉધાર રૂપિયા 500 તે ખરીદ ખાતે જમા રૂપિયા 500 બાબત છે અંગત વપરાશ માટે રૂપિયા 500નો માલ લઈ ગયા તેના બરાબર ત્યારબાદ આવે છે વ્યવહાર નંબર 28 બંસીધર ફર્નિચર માર્ટમાંથી રૂપિયા 3000નું ફર્નિચર ખરીદ્યું તો બંસીધર ફર્નિચર માર્ટમાંથી ફર્નિચર ખરીદ્યું તો ફર્નિચર ધંધાની મિલકત ગણાય આવે તો ઉધાર તો ફર્નિચર ખાતે ઉધાર રૂપિયા 3000 તે ક્યાંથી ખરીદ્યું છે બંસીધર ફર્નિચર માર્ટમાં તે બંસીધર ફર્નિચર માર્ટ ખાતે જમા રૂપિયા 3000 બાબત છે બંસીધર ફર્નિચર માર્ટમાંથી ફર્નિચર ખરીદ્યું તેના બરાબર ચાલો હવે જોઈએ છેલ્લો વ્યવહાર વ્યવહાર નંબર 30 તો ચાંદનીને રૂપિયા 1000નો માલ 20% નફો ચઢાવીને વેચ્યો તેમના વતી લારી ભાડાના પણ 50 રૂપિયા ચૂકવ્યા તો ચાલો પહેલાં ગણતરી જોઈએ ચાલો ગણતરીમાં ધ્યાન 1000નો માલ છે પ્લસ 20% નફો કેટલા થાય 1000ના 20% એટલે 1000×20/100 = 200 પ્લસ 200 એટલે 1000ને 200 રૂપિયાનો માલ કોને વેચ્યો આપણે ચાંદનીને પછી શું કીધું 20% નફો ચઢાવીને તેમના વતી લારી ભાડાના 50 ચૂકવ્યા તો પ્લસ 50 રૂપિયા લારી ભાડાના બરાબર એટલે ટોટલ કેટલું આવ્યું 1250 રૂપિયા તો 1250 રૂપિયા કયા ખાતે આવશે ચાંદની ખાતે હવે આપણે માલ કેટલાનો વેચ્યો 1200 રૂપિયાનો તો 1200 રૂપિયાનો માલ વેચ્યો એ કયું ખાતું આવશે વેચાણ ખાતે બરાબર 50 રૂપિયા શેના ચૂકવ્યા લારી ભાડાના ચૂકવ્યા પરંતુ લારી ભાડું આપણો ખર્ચ છે ધંધામાંથી જાય છે જાય તો જમા તો રોકડ ખાતે જમા શું કામ લારી ભાડાના 50 રૂપિયા આપણે ચૂકવ્યા એ કેવા ચૂકવ્યા છે રોકડા ખબર પડી ગઈ ફરીથી 1000નો માલ એમાં 20% નફો એટલે 200 રૂપિયા એનો નફો થાય એટલે ટોટલ કેટલો થયો 1200 રૂપિયા જે કોને મોકલો આપણે
ચાંદનીને, બરાબર? પછી પ્લસ 50 રૂપિયા લારી ભાડાના, તો 1250 રૂપિયા કયા ખાતે આવશે? ચાંદની ખાતે. 1200 રૂપિયાનું વેચાણ થયું, 50 રૂપિયા રોકડ ખાતે, શું કામ? લારી ભાડાના ચૂકવ્યા તેના. એટલે ટોટલ કેટલું આવ્યું? 1250 રૂપિયા. તો ચાલો હવે આને આમ નોંધ જોઈએ. તો ચાંદની ખાતે ઉધાર 1250 રૂપિયા, તે વેચાણ ખાતે જમા 1200 રૂપિયા, તે રોકડ ખાતે જમા 50 રૂપિયા બાબત છે ચાંદનીને 20% નફો ચઢાવી માલ વેચ્યો તેમજ લારી ભાડાના રૂપિયા 50 ચૂકવ્યા તેના, બરાબર? હવે અહીંયા તમારે આમ નોંધ પૂર્ણ થાય છે તો અહીંયા તમારે કુલ સરવાળો કરવાનો છે. શું કરવાનું છે? કુલ સરવાળો, બરાબર? તો આપણે સૌ પ્રથમથી કુલ સરવાળો જોઈશું. હું રકમ બોલું છું, તમે પણ ચેક કરજો, બરાબર? ચાલો, મારે 42000 આગળનો સરવાળો આવી ગયો, તો સરવાળો આગળ લાવ્યા, હવે ત્યાંથી ગણતરી કરીએ. ત્યારબાદ આવે છે 42000 હતા, ત્યારબાદ આવે છે 1600, ત્યારબાદ 600, ત્યારબાદ 450, પ્લસ 3060, પ્લસ 4000, પ્લસ 1500, પ્લસ 2000, પ્લસ 500, પ્લસ 3000, પ્લસ હમણાં આપણે કયું જોયું લાસ્ટ? 1250. તો કુલ સરવાળો કેટલો આવ્યો? 59960, બરાબર? તો કુલ સરવાળો આપણો 59960, અહીંયા ડબલ અંડરલાઇન આંકવાની ફરજિયાત રહેશે, બરાબર? તો આજનું તમારું હોમવર્ક છે, તમારે હોમવર્કમાં માલ અને મિલકતને લગતા વ્યવહારોની સમજૂતી અને આજે ગણાવેલ ઉદાહરણ જે 4 આપણે ગણાવ્યું, બરાબર? ઉદાહરણ નંબર 4, એકવાર રિવિઝન કરવાનું રહેશે, બરાબર? એકવાર રિવિઝન કરવાનું રહેશે. તમે પાકી બુકમાં તો લખવાના જ છો, તો સાથે સાથે એકવાર રિવિઝન કરવાનું રહેશે, બરાબર? હવે નેક્સ્ટ લેક્ચરમાં આપણે ઉદાહરણ નંબર 5 જોઈશું.